આજનું કાવ્ય પઠન તું જે કહેતી હતી. આજે પણ તારા શબ્દો મારા કાનમાં ગુંજે છે. આજે પણ એ પગના પડઘા મને હજી સંભળાય છે. આજે પણ તારી આંખોના પલકારા હજુ પણ દેખાય છે. તું જે કહેતી હતી. સાંભળ સાંભળ કરીને આખો દિવસ મારી પાછળ ફરનારી તું. તારા એ શબ્દો કાનને સાંભળવા કાયમ જ ન ગમતા મને, પણ આજે એ જ શબ્દો સાંભળવા મારા કાન તરસી રહ્યા છે. તું જે કહેતી હતી. એક દિવસ તો એ તારે હદથી ઉપર જવું, મારી પણ સહન શક્તિની હદ થવી, તો પણ ચૂપ રહીને ન માનનારો એ મારો સ્વભાવ. તું જે કહેતી હતી. મેં ક્યારેય સાચું સાંભળ્યું જ નહીં. કાયમ જ બકવાસ લાગી એ તારી સાચી લાગણી મને. હું અબૂધ સમજી ન શક્યો એ અણસરને. તું જે કહેતી હતી. હજી તારી અને મારી ઉંમર જ શું હતી છૂટા પડવાની. તારો એ બિનશરતી પ્રેમ શાયદ ભગવાનને પણ મંજૂર ન હતો. તું જે કહેતી હતી. મારો છૂપો પ્રેમ શાયદ તને નજર ન આવ્યો. તારો છતો પ્રેમ મારા સમજમાં ન આવ્યો. ઝૂરવાના દિવસો હવે મારા આવ્યા પ્રિય. તું જે કહેતી હતી. આંસુ એ પ્રેમના સાક્ષી છે, જેનો લગ્ન છતાં ઇકરાર ન થયો. મને શું ખબર કે ભગવાનને પણ તારી જરૂર હતી. તું જે કહેતી હતી. ભર્યું ભાદરું ઘર આપો હજુ પણ તારી હાજરીનું સાક્ષી છે. બધા જ છે, પણ તું નથી ને. કોઈ દિવસ તો સપનામાં આવ મને જોવા. તું જે કહેતી હતી. તારા શબ્દો સાંભળવા આતુર છે મારા કાન. મારી આંખ તને જોવા તરસી રહી છે. એકવાર તો આવ, આજે જિંદગીનો હિસાબ પૂરો કરી લઉં. તું જે કહેતી હતી. તારી જીવન પ્રત્યેની ઈમાનદારીને સલામ. તારા દાંપત્ય જીવનના બિનશરતી પ્રેમને સલામ. તારી એ ખુમારી, એ જ કાયમ હસતો ચહેરો, હસતી આંખો. તું જે કહેતી હતી. પણ હવે શું? આ ભવ તો મારો બગડ્યો. આત્મઘાત પણ ન કરી શકું. કોલજો તને આપ્યો હતો જીવનભરનો. બાકીની કુટુંબની જવાબદારી તમારી પર. એવું કહીને તું તો જતી રહી. તું જે કહેતી હતી.